કે સાગર જેવા દિલડા જેના કદી એનો છલકાય, ઝેરના ઘૂંટડા ઝીરવી જાણે અમૃત બીજાને પાય, સાચા સાધુ એમ ઓળખાય, સાચા સંત એમ ઓળખાય. કે છીપ માંથી મોતી છૂટું પડીને પારક પાસે જાય, કે વીંધણું લઈને વીંધી નાખે પછી મોંઘટ મારે મઢાય, સાચા સાધુ એમ ઓળખાય. કે પથ્થર સંગે હીરો પડ્યો એની હિંમત નો યંકાય, ઝવેરી એને માથે જલમ ગુજારે ખમે ઘડ ના ગાય, સાચા સાધુ એમ ઓળખાય, સાચા સંત એમ ઓળખાય. હરિરસ કે પીએ અને સૌને પાય, સાચા સંત એમ ઓળખાય. કે સાગર જેવા દીકરા કોઈ દી એમથી ડગે નહીં, ગમે મારો મારો કરતા હોય તો એનું દિલ ન ડગે, અને એ ગમે એવો ગુંડો લફંગો હોય તો એના ચરણમાં લઈ અને એના જેવો પારસમણી જેવો કરી દે, અને એવા હોય એને સંત દીધા. અત્યારે તો સોટલી તૈણા ટમાટી કાંઈ કીધું હોય તો, અને ઓમવર સાગર સંતના દીકરા માટે એટલે આવા નથી કીધા કે એને જો ગમે એમ થાય ને કેટલી કેટલી કસોટીઓ આવી, મહાપુરુષ મુરદાસને ધૂળ ઉડાડી ગધેડે ચડાવ્યા તો એક બિચારા કર જોડીને બેઠા, છેલ્લે છેલ્લે મંદિરમાં ગયા સીબડું કીધું કે આના તો આ સંતને તંત ન હોય કે સીબડું આવે, કેટલા ક્રૂડી આપણે ઈસુ થઈ એ આપણે જ હોય, બીજા ન હોય, બીજા કોઈ નવા હોય જ નહીં, નવા સોપડે ચડે જ નહીં. આપણે કેમ ઓળખી ન હોય ગયા એટલે આપણે એવું વાહે કહ્યું, એટલે કે પછી સાગર જેવા દિલડા જેના કદી નો છલકાય, કે ઝેરના ઘૂંટડા ઝીરવી જાણે, અરે ગમે એટલું આવે તો એ પી જાય, અને પી જાય અને પોતાને એના જેવો બનાવી અને આખું પરમાત્માનું માળખું એને પીછી નાખે. અત્યારે તે સંત કેવા અમે શું છે જાતના માણસ, સંતને ન હોય શિંગડા ન હોય કુંજર જેવડા કાન, કે આ સર્વમાં ભારે સમાન એને સંત કહી સાંભળા. એ આ બધાયમાં સમાન ભારે, પશુ પંખી બધાયમાં, કેમ બધાયમાં ચેતન, બધાયમાં હરખો જ, કોઈમાં નાનો મોટો નથી. કે ઝવેરી એને માથે જુલમ ગુજારે, મોતીડું હોય ને એને આપણે વીંધવું હોય કે એમ નામ ન લીધાય, અને એને આપણે આમ પાટ પાડવા હોય ને અંદર આમ ઝગમગતા હોય, જોવો પાટ પાડ્યો ચોકડ્યું ડિઝાઇન કર્યું એમ નામ થાય. ઝવેરી એને માથે કેટલું કરે તો એ મોતીડું ઘાટમાં આવે, એમાં આ સેવક મોતીડું છે, ઓલાને ક્યાંક જોડતા નહીં, આને ઘાટમાં લેવાય તો ટીપવા પડે, આ ટીપા વિના ન થાય. પછી કે વીંધણો લઈ અને વીંધી નાખે, પછી મુંગટમાં મઢાય. ના ભગે તે મેરાવડો કર્યો તો વિશે નોતરું ન દીધું, જો આ એને ટીપવાનું ભાઈ ત્યાં એ ન ગયો હતો બધા કે ના ભગે કેવડો મેરાવડો કરે તારા ગુરુએ તને નોતરું નથી દીધું, અને રોજ અમારા મંજીબેનની જેમ આવતો કાયમ, અને કામ બધું એટલું કરે ને કાયમ આવે, એટલે બધું કે માર કે બાપાને કી નોતરા હોય છોકરાઓને માર જવાનું જ હોય, એ તો આવ્યો પણ તોય વાત એના ગુરુ સંતોષ ન થયો ને કે તુલસીને કે અહીં વાતરાવડું કોઈ દેતા નહીં, કે આમ સોહામીને કાઢો એક બાજુ,
એટલે તવા આપણે જેવા બધા થવા મેળતા ગયા અને એક બાજુ કાઢ્યો એટલે આંબલી લગી ત્યાં જોડા પીડ્યા હતા ને ત્યાં તોય ત્યાં બેસી ગયો જેમ મુરદાસ કળ જોડીને ધેડે બેઠા ને એમ બેસી ગયો કેમ જેને આમાં કાંઈક કરવું છે ને જીવનમાં એને કોઈ દી નીર ન હોય કેમ બીજો હોય તો ને ગુરુ જ્યારે કસોટી લે ને ત્યારે એ જ હોય અને દેવાવાળું પણ એ જ હોય અને ત્યારે એ ખમી જાય નકર ખમી ન જાય બધા કહે કે હવે કાંઈ ન થાય સંગાવતી ના પાડી દઈ છે કે સાધુની સંગાવતી કે હવે કોઈની કસોટી ન કરતા મહારાજ લોઢાણ કટકાની કસોટી હોય આપણે ત્યાં લોઢાણ કટકા જ છે એટલે આપણને ફાવે ત્યારે આવે ને ફાવે ત્યારે જાય રહેવું હોય તો રહી નકર જાય દેતા આપણે કંઈ રોકાઈ જતું કે આયતમાં કામ છે અને મને વિંધી પછી એના મુંગટમાં મટી દીધું હાઈરે નામ રહી ગયા જો અમરમાનું હાઈરે નામ રહી ગયું અહીંયા લાખા લોહીનું નામ રહી ગયું મીરા તોરલાના નામ રહી ગયા આ એના મુંગટમાં મટાઈ ગયા સંતોના મુંગટમાં મટાવવું કઠિન છે બહુ કઠિન છે આપણને તેમ લાગે આ બોલીને ચર્ચા કરીને વાતો કરીને આ ભક્તિ અરે ના ભક્તિ આવી નથી ભક્તિ તો તમારા ભીતરની છે અને ભક્તિ તો ભીની છે આ એક જાડેજાનું ગાય તો બે થયું કેવી ઢીલી થઈ ગઈ હે હવે એ ત્યાં એને શું થયું છે આ જો આમાં એનું પૂરું પડ્યું એની ઉર્જા પડી એટલે આ કે સોના જેવો શુદ્ધ છતાંય અગ્નિ માયોડાય કસોટી ડાળે ઓછાનો ઉતરે સોઈ ટચ સુધાય સાચા સંત એમ ઓળખાય સાચા સાધુ એમ ઓળખાય કે પુરુષ કહે પુરુષોત્તમ ગુરુ પ્રતાપે સંગ એનો સુખદાય કર્મ સંજોગે સાપડે તો ભાગ્ય રેખા પલટાય સાચા સંત એમ ઓળખાય સાચા સાધુ એમ ઓળખાય કે હરિરસ પેને સૌને પાય સાચા સંત એમ ઓળખાય સાચા સાધુ એમ ઓળખાય કહે પુરુષોત્તમ કે ગુરુ પ્રતાપે સંગ એનો સદા સુખ થાય જે સંતોનો સુખ સંગ કર્યો ને એને જીવનમાં કોઈ દુઃખ ન આવે અને આવે તો એને હસ અડે નહીં લાગે હા હાથી આવેલો જતો બે બાજુ કૂતરા ભણે તો શું હાથીને કાંઈ થાય પણ માસે બેઠો એને અડે એમાં થઈ જાય એના જેવા કરી દઈએ આપણને અને એના જેવા જ બનાવે ને એના જ જેવા કરી દઈએ એને સંત કહેવાય અને એને જ ગુરુ કહેવાય કહે પુરુષોત્તમ કર્મ સંજોગે જો કર્મના સંજોગ આપણે બની જાય એવું તો કે ભાગ્ય રેખા પલટાય આપણી ભાગ્યની રેખા ગમે એવી હોય ને તો પલટાવી નાખે અને પલટાવીને એના મુંગટમાં મટી જાય આટલી હેજે લીધી